हेलो विद्यार्थी मित्रों, वेरी गुड मॉर्निंग। श्री कन्या प्राथमिक विद्यालय कालावड ई लर्निंग एप्लिकेशनमां आप सौनું હાર્દિક સ્વાગત છે। ધોરણ 8 વિષય વિજ્ઞાન સેમેસ્ટર 1 ચેપ્ટર નંબર 6। હવે ચેપ્ટરનું નામ છે દહન અને જ્યોત। આજે આપણે નવું ચેપ્ટર છે એ સ્ટાર્ટ કરીશું। ક્લિયર? તો ચેપ્ટર છે એની અંદર આપણે જોશું દહન કોને કહેવામાં આવે છે, બરાબર, દહનના પ્રકારો છે એના વિશે આપણે થોડીક માહિતી મેળવીશું। ત્યાર પછી આપણે જોશું કે જ્યોત છે એ કોને કહેવામાં આવે છે, જ્યોત કેવી રીતે ઉત્પન્ન થાય છે। ક્લિયર? તો એ બધા વિશે છે એ આપણે આ ચેપ્ટરની અંદર છે એ એનો અભ્યાસ છે એ કરવાનો છે। તો આપણે ઇન્ટ્રોડક્ટરી પોર્શનથી ચેપ્ટરની શરૂઆત કરીશું। તો આપણે ઘરમાં ઉદ્યોગોમાં તથા વાહનો ચલાવવા માટે વિવિધ પ્રકારના બળતણો વાપરીએ છીએ। બળતણોની ઇન્સેન્સ એટલે કે આપણે આગળના ચેપ્ટરની અંદર જોયું કે કોલસો અને પેટ્રોલિયમ, કુદરતી ગેસ, એ બધા શું છે? તો કે અલગ અલગ પ્રકારના બળતણો છે। એ બધા બળતણોની અંદર પણ આપણે જોયું, બરાબર, કે પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ છે, જેમ કે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન છે। ત્યાર પછી કુદરતી વાયુની અંદર આપણે જોયું કે એલપીજી અને સીએનજી જેવા ગેસો છે, એ બધાનો આપણે ઉપયોગ છે એ કરતા હોઈએ છીએ। ક્લિયર? તો આપણા ઘરમાં વપરાતા કેટલાક બળતણના નામ આપી શકશો? તો કે હા, જેવી રીતે આપણે જોયું કે આપણે છે એ રસોઈ બનાવતા હોય તો ગેસ સિલિન્ડરની અંદર આપણે એલપીજી વાયુનો ઉપયોગ કરીએ છીએ। ત્યાર પછી આપણે સ્કૂટર, મોટર, એ બધું ચલાવવા માટે પેટ્રોલનો ઉપયોગ કરીએ છીએ। ભારે વાહનો ચલાવવા માટે આપણે ડીઝલનો ઉપયોગ કરીએ છીએ। ક્લિયર? પછી સ્ટવની અંદર આપણે છે એ કેરોસીનનો ઉપયોગ કરીએ છીએ। એવી રીતે અલગ અલગ પ્રકારના બળતણો છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ। વેપાર અને ધંધામાં વપરાતા થોડા બળતણના નામ આપો। હવે વેપારની અંદર આપણે જોયું હતું આગળના ચેપ્ટરમાં કે ભઠ્ઠીની અંદર છે એ કોલસાનો બળતણ તરીકે ઉપયોગ થાય છે। ક્લિયર? કોલસાનો છે એ બળતણ તરીકે ઉપયોગ થાય, એનું દહન કરવામાં આવે, બરાબર, અને એમાંથી ભઠ્ઠીની અંદર અલગ અલગ ધાતુઓ છે એને પીગાડવામાં આવતી હોય છે। તો આવી રીતે અલગ અલગ પ્રકારના બળતણનો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ છીએ। વાહનો ચલાવવા માટે કયા બળતણો વપરાય છે? આપણે એ જો પણ જોયું હતું કે પેટ્રોલ, ડીઝલ અને અત્યારે છે સૌથી પ્રચલિત સીએનજી ગેસ, જેમ કે કોમ્પ્રેસ નેચરલ ગેસ, એનો છે વધારે પડતો ઉપયોગ થાય છે, કારણ કે એનાથી પ્રદૂષણ ઓછું થાય છે। તમારી યાદીમાં છાણા, લાકડા, કોલસા, પેટ્રોલ, ડીઝલ, કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એટલે કે સીએનજી વગેરેનું નામ હશે કે આવા પદાર્થો આપણે છે એનો દિવસ દરમિયાન અને રોજિંદા જીવનમાં, ડે ટુ ડે લાઈફમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ। ક્લિયર? હવે તમે મીણબત્તીના સળગવાની ઘટનાથી પરિચિત હશો। મીણબત્તીના અને કોલસા જેવા બળતણના સળગવા વચ્ચે શું તફાવત હશે? કદાચ તમારું અનુમાન સાચું છે, મીણબત્તીની જ્યોત સાથે સળગે છે જ્યારે કોલસામાં તેમ થતું નથી, બરાબર। મીણબત્તી છે એ જ્યોત સાથે સળગે છે જ્યારે કોલસો છે એ જ્યોત સાથે સળગતો નથી। આ જ રીતે તમે બીજા ઘણા એવા બળતણ શોધી શકશો કે જે જ્યોત વગર સળગે છે। તો ચાલો સળગવાની રાસાયણિક ક્રિયા અને તેમાં ઉત્પન્ન થતી જ્યોતના પ્રકારો વિશે શીખીએ। સૌ પ્રથમ આપણે એ જોઈએ કે દહન છે એ શું છે। આપણે જોયું કે અલગ અલગ પ્રકારના પદાર્થોનો આપણે રોજિંદા જીવનની અંદર ઉપયોગ કરીએ છીએ, એમાંના આપણે ઘણા બધા ઉદાહરણો જોયા। હવે આપણે એ જોઈ દહન એટલે શું, કે અમુક પદાર્થો જ્યોત સાથે સળગે છે જ્યારે અમુક પદાર્થો જ્યોત સાથે સળગતા નથી, એવું શા માટે છે? તો એ આપણે જોઈએ। સૌ પ્રથમ જોશું ટોપિક નંબર 6.1, દહન શું છે। તો ધોરણ 7માં કરેલી મેગ્નેશિયમની પટ્ટીના દહનની પ્રવૃત્તિને તમે યાદ કરો। ધોરણ 7માં તમે એક પ્રવૃત્તિ કરેલી હતી મેગ્નેશિયમની પટ્ટીનું દહન। તમે એને મેગ્નેશિયમની પટ્ટીને મીણબત્તીની જ્યોતની ઉપર રાખીને સળગાવશો, બરાબર, તો મેગ્નેશિયમની પટ્ટીનું શું થઈ જશે, દહન થશે અને એમાં રાખ ઉત્પન્ન થશે અને એને કહેવાય મેગ્નેશિયમ ઓક્સાઇડ, બરાબર।
હવે યાદ કરો, આપણે શીખેલા કે મેગ્નેશિયમના દહનથી મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. જે રાખ બનશે એની અંદર શું હશે? તો કે ઈ મેગ્નેશિયમ ઓક્સાઇડ MgO. તથા ઉર્જા અને પ્રકાશ છે એ ઉત્પન્ન થાય છે, જે તમને અહીં આકૃતિ 6.1ની અંદર મેગ્નેશિયમની પટ્ટીનું સળગવું કેવી રીતે છે એ તમને બતાવવામાં આવેલું છે. ક્લિયર, એની આકૃતિની અંદર તમને વિઝિબલ થાય જ છે. ક્લિયરલી તમે જોઈ શકો છો કે મીણબત્તીની જ્યોતના સહારો લઈને આપણે મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરશું તો શું થશે? તો કે એ સળગી જશે અને રાખ ઉત્પન્ન થશે. એ રાખ શેની બને લી હશે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ, એટલે કે MgO. ક્લિયર? તો એ શું થઈ ગયું? મેગ્નેશિયમની પટ્ટીનું દહન. તો આવી સમાન પ્રવૃત્તિ આપણે કોલસાના ટુકડા સાથે કરી શકીએ. કોલસાના ટુકડાને ચીપિયા વડે પકડો અને તેને મીણબત્તીની જ્યોત નજીક અથવા તો બનસેન બર્નરની નજીક લાવો. તો તમે શું અવલોકન કર્યું? તો આપણે જોઈશું કે કોલસો હવામાં સળગે છે. આપણે જાણીએ છીએ કે કોલસો પણ હવામાં સળગીને કાર્બન ડાયોક્સાઇડ, વાયુ, ઉર્જા અને પ્રકાશ છે એ ઉત્પન્ન કરે છે. જેવી રીતે આપણે મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરેલું એવી રીતે તમે કોલસો લેશો તો એ પણ એનું પણ શું થશે? દહન થશે, એ સળગશે, કાર્બન ડાયોક્સાઇડ, વાયુ ઉત્પન્ન થશે, ઉર્જા અને પ્રકાશ છે એ ઉત્પન્ન કરશે. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઉર્જા ઉત્પન્ન કરે છે તેને શું કહેવાય? તો કે દહન કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અંડરલાઇન કરજો, દહનની વ્યાખ્યા પૂછે તો તમારે લખવાનું થશે કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈપણ પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે તેને શું કહેવાય? તો કે દહન કહે છે. જે પદાર્થનું દહન થાય છે તે પદાર્થને દહનશીલ પદાર્થ કહે છે અથવા તો તેને બળતણ પણ કહે છે. હવે જુઓ, આકૃતિ 6.1ની અંદર મેગ્નેશિયમની પટ્ટી છે એ સળગે છે, બરાબર? તો મેગ્નેશિયમની પટ્ટી શું થશે? તો કે દહનશીલ પદાર્થ અથવા તો બળતણ. એવી રીતે બીજું ઉદાહરણ જોયું કોલસાનું, તો એમાં કોલસો શું થશે? તો કે દહનશીલ પદાર્થ અથવા એને બળતણ પણ કહી શકીએ. બળતણ છે એ ઘન, પ્રવાહી કે વાયુ કોઈ પણ હોઈ શકે. ક્લિયર? ક્યારેક દહન દરમિયાન પ્રકાશ જ્યોત સ્વરૂપે કે ધકધકતા પ્રકાશ સ્વરૂપે પણ પેદા થાય છે. આપણે મેગ્નેશિયમની આપણે મીણબત્તીની સળગાવીએ, બરાબર? તો શું થાય? તો કે પ્રકાશ છે આપણને જ્યોત સ્વરૂપે જોવા મળે. ક્લિયર? હવે ઉપર દર્શાવેલી પ્રક્રિયામાં મેગ્નેશિયમ અને કોલસાને દહનશીલ પદાર્થો કહેવાય. આપણે જોયું કે જે પદાર્થ છે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને ઉર્જા ઉત્પન્ન કરે એને આપણે દહન કહીએ, અને જે પદાર્થનું દહન થાય એને દહનશીલ પદાર્થ કહેવાય. એટલા માટે આપણે મેગ્નેશિયમની પટ્ટી અને કોલસાનું દહન કર્યું તો એ બંનેને શું કહેવાય? તો કે દહનશીલ પદાર્થો કહે છે. હવે બુઝો કહે છે કે અમને કહેવામાં આવેલું કે ખોરાક આપણા શરીરનું બળતણ છે. ક્લિયર? બુઝો છે એને એવું કીધું કે અમને એવું કહેવામાં આવેલું હતું કે ખોરાક છે એ આપણા શરીરનું બળતણ છે, બરાબર? આ વાત સાચી છે, કારણ કે જો આપણે ખોરાક લઈએ છીએ દિવસ દરમિયાન, મનુષ્યના શરીરને કોઈ પણ ક્રિયા કરવી હોય, કોઈ પણ એક્ટિવિટી કરવી હોય, એના માટે એને એનર્જીની જરૂર પડે છે. ક્લિયર? તો આપણે જે ખોરાક લઈ એનું પાચન થાય અને એમાંથી ઉર્જા છે એ એટીપીના સ્વરૂપે ઉત્પન્ન થાય છે, બરાબર? એટલા માટે આપણા શરીરની અંદર જે ખોરાક છે આપણે લઈ એ બળતણનું કામ છે એ કરશે, કારણ કે એના દ્વારા આપણને ઉર્જા મળશે અને આપણું શરીર છે એ કાર્ય કરશે. ક્લિયર? તો પહેલી કહે છે કે હા, ખરું છે, આપણા શરીરમાં ખોરાક છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને ઉર્જા ઉત્પન્ન કરે છે, જે આપણે ધોરણ 7માં શીખ્યા હતા કે આપણે ખોરાક લઈએ એ ખોરાકની અંદર અલગ અલગ ઘટકો છે ખોરાકના આવેલા હોય, એ બધા ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઉર્જા ઉત્પન્ન કરે અને આપણા શરીરને એ ફ્યુલ તરીકે એટલે કે બળતણ તરીકે કાર્ય કરે. એટલા માટે ખોરાક છે એ બળતણ તરીકે આપણા શરીરની અંદર વર્ક કરે છે, એ સાચું છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 6.1, એની અંદર શું કરવાનું છે? તો કે થોડી જ વસ્તુઓ જેવી કે સ્ટ્રો, દિવાસળી, કેરોસીન, કાગળ, લોખંડની ખીલી, પથ્થરના ટુકડા અને કાચ વગેરે એકઠી કરો.
તમારા શિક્ષકના નિરીક્ષણ હેઠળ આ દરેક પદાર્થને વારાફરતી સળગાવો. જો સળગવા લાગે તો તે પદાર્થને દહનશીલ પદાર્થ તરીકે અથવા અદહનશીલ પદાર્થ તરીકે નોંધો. હવે આપણને જેટલી વસ્તુ આપેલી છે એને આપણે વન બાય વન સળગાવતી જવાની અને જોવાનું. જે વસ્તુ સળગે તો એને કહેવાય દહનશીલ પદાર્થ, અને જો એ ન સળગે તો એને કહેવાય અદહનશીલ પદાર્થ. તો આપણે એનું કોષ્ટકની અંદર નોટ ડાઉન કરી લેવાનું. તો આપણે વન બાય વન જોઈ લઈએ. તો સૌ પ્રથમ પહેલું છે કે લાકડું. લાકડાને તમે સળગાવો બરાબર, તો એ સળગશે કે નહીં તો તમને બધાને ખ્યાલ જ છે કે આપણે લાકડાને સળગાવીએ, ક્લિયર. તો એને આપણે ચૂલાની અંદર ઉપયોગ કરતા હોઈએ છીએ. આપણે પાણી ગરમ કરવું હોય બરાબર, તો આપણે એની અંદર શું એડ કરીએ, તો કે લાકડા છે એડ કરીએ. એવી રીતે ઘણી બધી જગ્યાએ લાકડાનો ઉપયોગ થાય, એટલા માટે લાકડું છે એ દહનશીલ પદાર્થ છે, એટલે એમાં રાઈટ કરવાની અદહનશીલમાં ક્રોસ. પછી કાગળ છે એ પણ આસાનીથી સળગે, તો એ દહનશીલ પદાર્થ છે બરાબર. લોખંડની ખીલી છે એને તમે સળગાવશો તો એ સળગશે નહીં બરાબર, એટલે એ પદાર્થ કેવો થશે, તો કે અદહનશીલ, એટલે એમાં રાઈટ કરવાનું. ત્યાર પછી કેરોસીન છે એ સળગે, એટલે એ દહનશીલ, એમાં રાઈટ અને સામે ક્રોસ. પથ્થરનો ટુકડો છે એ સળગતો નથી એટલે એ દહનશીલ નથી, એટલે ક્રોસ, અને એ કેવો છે અદહનશીલ. ત્યાર પછી સ્ટ્રો છે એ સળગે એટલે એ દહનશીલ છે બરાબર, એટલે એમાં રાઈટ. ત્યાર પછી કોલસો પણ સળગે એટલે દહનશીલ, એમાં રાઈટ, સામે ક્રોસ. દિવાસળી છે એ સળગશે એટલે દહનશીલ પદાર્થ છે, અને અદહનશીલમાં ક્રોસ કરવાનું. ત્યાર પછી છે કાચ, તો કાચ સળગે નહીં, લે કેવો પદાર્થ થશે, તો કે અદહનશીલ પદાર્થ થશે, ક્લિયર. તો આવી રીતે આપણે છે આ કોષ્ટક આપણે ફિલ કરીએ તો આપણને આઈડિયા આવે કે ઘણા બધા પદાર્થો છે એ કેવા છે, તો કે દહનશીલ છે, અને ઘણા બધા એવા પદાર્થો છે કે જે અદહનશીલ પદાર્થો છે. તો બીજા થોડા દહનશીલ પદાર્થોના નામ તમે આપી શકશો, તો તેને તમારે શું કરવાનું, તો કે તમારે કોષ્ટકની અંદર વધારે નામ તમારે એડ કરવાના છે. તો ચાલો હવે સંશોધન કરીએ કે કેવી પરિસ્થિતિની અંદર દહન છે એ થઈ શકે છે. આપણે જોયું કે કોઈ પણ પદાર્થ છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને બરાબર, કોઈ પણ પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે એને દહન કહેવાય બરાબર. તો દહન છે એ કેવી રીતે થાય એ જોવા માટે આપણે કરીશું પ્રવૃત્તિ નંબર 6.2. એની અંદર શું કરવાનું છે, તો કે સળગતી મીણબત્તીને તમારે ટેબલ ઉપર રાખવાની. કાચની ચીમનીને નીચેના લાકડાના ટુકડાનો આધાર આપીને મીણબત્તી પર એવી રીતે ગોઠવો કે જેથી હવા ચીમનીમાં દાખલ થઈ શકે નહીં. સૌ પ્રથમ શું કરવાનું, તો કે સળગતી મીણબત્તી લેવાની, ત્રણ એને ટેબલ ઉપર રાખી દેવાની, અને કાચની કોઈ પણ ચીમની અથવા તો ગ્લાસ લેવાનો, એને શું કરવાનું, તો કે લાકડાના ટુકડાનો આધાર, નીચે લાકડાનો ટુકડો રાખવાનો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ નીચે લાકડાનો ટુકડો રાખવાનો, ત્રણ રાખેલા છે એ બી સી, એ મુજબ એની ઉપર સળગતી મીણબત્તી ગોઠવી દેવાની, અને એની ઉપર કાચની ચીમનીને એવી રીતે ગોઠવો કે જેથી હવા છે એ ચીમનીની અંદર દાખલ થઈ શકે. એવી રીતે તમારે છે એની ગોઠવણી છે ત્રણે ત્રણની કરી દેવાની. ત્યાર પછી શું કરવાનું, તો કે આકૃતિ 6.2 એમાં શું થાય છે તેનું અવલોકન કરો. હવે લાકડાના ટુકડાને હટાવીને ચીમનીને ટેબલ પર અડવા દો. આકૃતિ 6.2માં દર્શાવ્યું છે એ મુજબ. ત્યાર પછી ફરીથી જ્યોતનું અવલોકન કરો અને અંતે ચીમની પર કાચની તકતી મૂકો. આકૃતિ તમને 6.2Cની અંદર બતાવેલું છે, ઉપર કાચની તકતી મૂકેલી છે એ મુજબ. ફરીથી જ્યોતને જુઓ. ત્રણેય કિસ્સાઓમાં શું થાય છે, શું જ્યોત બુજાઈ જાય છે, શું તે બુજાઈ જાય છે અને ધુમાડો ઉત્પન્ન કરે છે, શું તે કોઈ જ અસર થયા વગર સળગ્યા કરે છે, તો શું તમે દહનની પ્રક્રિયામાં હવાની ભૂમિકા વિશે અનુમાન છે એ કરી શકો છો કે નહીં, એ આપણે જોવાનું છે. હવે પહેલી કન્ડિશનની અંદર શું થશે, તો કે લાકડાના ટુકડા ઉપર ચીમની ગોઠવવાથી હવા છે એ નીચેથી દાખલ થાય છે, અને એના પરિણામે મીણબત્તી છે એ પહેલી કન્ડિશનની અંદર મીણબત્તી તમે જોઈ શકો છો કે કેવી, તો કે તમને સળગતી જોવા મળે છે. હવે બીજી પ્રક્રિયાની અંદર શું થશે એ આપણે જોઈએ, તો કે ચીમની છે એ ટેબલને અડીને ગોઠવાયેલી હોવાથી આની અંદર આપણે શું કરેલું, તો ચીમની છે એ નીચેની સાઈડ ગોઠવેલી હતી, થોડીક અડધી છે એ લાકડા ઉપર અને અડધી પાછળની સાઈડ, એટલે જે સાઈડ જગ્યા હશે તે સાઈડથી હવા છે
એ અંદર દાખલ થશે, એના પરિણામે શું થશે તો કે મીણબત્તીને હવા મળશે બહારથી, એટલે એ સળગતી રહેશે. બીજી કન્ડિશનમાં આપણે આખી જે ચીમની છે એ લાકડાના ટેબલ ઉપર મૂકી દેશું, પરિણામે શું થશે એને હવા મળશે નહીં. ચીમનીની અંદર છે એ અડીને આપણે ગોઠવેલી હશે લાકડાને, પરિણામે નીચેથી દાખલ થઈ શકતી નથી. શું તો કે હવા, અને ચીમની અંદર હવાનો પુરવઠો ઓછો હોવાથી મેષવાળી જ્યોત છે એ ઉત્પન્ન થશે, એટલે કાળાશ પડતી જે જ્યોત છે એ ઉત્પન્ન થશે. ક્લિયર? ત્યાર પછી આકૃતિ સીની અંદર તમે જોઈ શકો છો કે ચીમની છે એને તમે તકતી ઉપર ગોઠવી દો અને એના ઉપર તમે કાચની પ્લેટ રાખી દેશો તો શું થશે તો કે ચીમની તકતી પર, ચીમની પર તકતી મૂકતા હવા છે એ બિલકુલ મળતી નથી અને મીણબત્તી બુજાઈ જાય છે. એટલે આકૃતિ સીની અંદર તમે અહીં જોઈ શકો છો કે મીણબત્તી છે સંપૂર્ણપણે બુજાઈ ગયેલી છે. તો આ પ્રવૃત્તિ ઉપરથી આપણે એવું કહી શકીએ કે દહનની પ્રક્રિયા માટે હવા છે એ જરૂરી છે. હવાની અંદર ઓક્સિજન વાયુ રહેલો છે એ દહનની પ્રક્રિયા માટે જરૂરી છે. તો આપણે જાણ્યું કે દહન માટે હવા જરૂરી છે. પ્રવૃત્તિ આપણે 6.2 કરીને જોયું. જ્યારે હવા ચીમનીમાંથી નીચેથી દાખલ થાય છે ત્યારે કિસ્સા એમાં મીણબત્તી મુક્ત રીતે સળગે છે. કિસ્સા બીમાં જ્યારે હવા ચીમનીમાં નીચેથી દાખલ થતી નથી ત્યારે શું થાય તો કે જ્યોત અસ્થિર થવા લાગે અને ધુમાડો ઉત્પન્ન કરે અને એના પરિણામે શું થાય તો કે ચીમનીની જે ઉપરની સપાટી હશે એમાં કાળાશ કલરનું જે ધુમાડાનું વાયુનું લહેર થઈ જશે અને કિસ્સા સીમાં અંતે મીણબત્તી બુજાઈ જાય, કારણ કે તેને સંપૂર્ણપણે છે એ હવા છે એ મળશે નહીં. ક્લિયર? તો પ્રવૃત્તિ 6.2 કમ્પ્લીટ થઈ છે. હવે બુજો કહે છે કે આપણે વાંચ્યું કે સૂર્ય પોતાની ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. ક્લિયર? આપણે જોયું કે સૂર્ય શું છે તો કે ઉર્જાનો એક અદ્ભુત સ્ત્રોત છે. ઈ ઉર્જા અને પ્રકાશ બંને આપે છે તો શું તે કોઈ, તે પણ કોઈ પ્રકારનું દહન છે કે નહીં? તો સૂર્યમાં ન્યુક્લિયર પ્રક્રિયાના લીધે ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. તમે આ પ્રક્રિયાઓ વિશે આગળના ધોરણમાં ભણશો એટલે એ પણ શું થશે તો કે એક પ્રકારનું છે એ ન્યુક્લિયર ઉર્જા ઉત્પન્ન થશે, એટલે પણ પ્રકારનું દહન છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 6.3, એમાં શું કરવાનું છે તો કે લોખંડની તકતી કે તવા ઉપર સળગતું લાકડું કે કોલસો મૂકો, તેને કાચની બરણી પાત્ર કે પ્લાસ્ટિકની પારદર્શક બરણીથી ઢાંકી દો. શું થાય છે તેનું અવલોકન કરો. શું થોડા સમય બાદ કોલસો સળગતો બંધ થાય છે? શું તમે વિચારી શકો છો કે આવું છે એ કેમ થાય છે? શું કરવાનું તો કે લોખંડની કોઈ પણ તકતી એટલે કે પ્લેટ અથવા તો તવા ઉપર સળગતું લાકડું અથવા કોલસો મૂકવાનો અને તમારે જોવાનું, ત્યાર પછી એને પ્લાસ્ટિકની પારદર્શક બરણી અથવા કાચની બરણીથી ઢાંકી દેવાનું, થોડા સમય પછી અવલોકન કરવાનું અને જોવાનું કે કોલસો સળગે છે કે કોલસો સળગતો બંધ થઈ જાય છે. ક્લિયર? તો તમે આ પ્રવૃત્તિ કરશો તો તમે જોઈ શકશો કે કોલસો છે એ લાકડાનો ટુકડો અથવા સળગતો કોલસો છે એ બુજાઈ જશે, થોડો સમય થશે. એટલે શા માટે? કારણ કે બરણી ઢાંકવાથી સળગતા કોલસાને કે સળગતા લાકડાના ટુકડાને હવા મળતી બંધ થઈ જવાથી તે શું થઈ જશે તો કે બુજાઈ જશે. એટલા માટે જ આગળની પ્રવૃત્તિ 6.2ની અંદર છેલ્લો જે સી પ્યાલો હતો, બરાબર, સી ચીમનીવાળી જે મીણબત્તી હતી એ બુજાઈ જતી હતી. શા માટે? કારણ કે એની ઉપર આપણે કાચની પ્લેટ લગાવી દીધી હતી. પરિણામે શું થશે તો કે ચીમનીમાં સંપૂર્ણપણે હવા જશે નહીં, પરિણામે હવા ન મળવાથી દહન બંધ થઈ જશે અને મીણબત્તી ઓલવે જશે. તો આ ત્રણેય પ્રવૃત્તિ કરી અને આપણને એ ખ્યાલ આવી જશે હવે કે દહન થવા માટે ઓક્સિજન વાયુની હાજરી છે એ અનિવાર્ય છે. જો હવાની હાજરી નહીં હોય તો દહન છે એ થશે નહીં. ક્લિયર? એ વાતને તમારે ખાસ રીતે યાદ રાખવાની છે. હવે તમે સાંભળ્યું હશે કે જ્યારે કોઈ વ્યક્તિના કપડાં આગ પકડી લે છે ત્યારે તે આગને ઓલવવા તેને ધાબળા વડે લપેટવામાં આવે છે, જે તમને આકૃતિ 6.3માં બતાવવામાં આવેલું છે. તો તમે અનુમાન કરી શકશો કે કેમ આવું થાય છે? તમને અહીં આકૃતિ છે એ આપેલી છે, એની અંદર તમે જોઈ શકો છો કે કોઈ વ્યક્તિને જો આગ લાગી હોય, ક્લિયર, તો એને શું કરવામાં આવે તો કોઈ પણ પ્રકારનો ધાબળો હોય એનાથી લપેટવામાં આવે, જેથી શું થાય તો કે આગ છે એ સરળતાથી ઓલવાઈ જાય. ક્લિયર?
આવું શા માટે કરવામાં આવે છે? તો એ આપણે છે કપડામાં આગ લાગી હોય તો એની ફરતે આપણે ધાબળો લપેટી દઈએ, જેમ તમે અહીં આકૃતિ 6.3 બતાવેલી છે કે જેના કપડામાં આગ લાગી હોય તેવા વ્યક્તિના ફરતે લપેટેલો ધાબળો. આવું કરવાથી શું થાય? તો કે દહન માટે જરૂરી જે હવા છે એ મળતી બંધ થાય છે અને પરિણામે શું થાય? તો કે આગ ઓલવાઈ જાય છે. વ્યક્તિના શરીરમાં આગ લાગેલી હોય એના ફરતે આપણે ધાબળો લગાવી દઈએ તો શું થાય? તો કે ડાયરેક્ટ હવામાંથી જે ઓક્સિજન વાયુ મળતો હોય દહન થવા માટે, આગને વધારે પડતી સળગવા માટે, ધાબળો લપેટવાથી એ હવા મળતી બંધ થઈ જાય, પરિણામે આગ છે એ ઓલવાઈ જાય. એટલા માટે આપણે ધાબળો લપેટતા હોઈએ છીએ. હવે તમારા થોડા અનુભવો યાદ કરો. શું દિવાસળી તેની જાતે સળગે છે? તે કઈ રીતે સળગે છે? તમે કાગળના ટુકડાને સળગાવવાનો અનુભવ કર્યો જ હશે. શું સળગતી દિવાસળી નજીક લાવતા તે સળગી ઉઠે છે? તો કે હા. શું તમે લાકડાના ટુકડાને સળગતી દિવાસળી નજીક લાવીને સળગાવી શકો? શા માટે તમારે લાકડું કે કોલસો સળગાવવા માટે કાગળ કે કેરોસીનનો ઉપયોગ કરવો પડે છે? શું તમે દાવાનળ એટલે કે જંગલની આગ વિશે સાંભળ્યું છે? તો આવા અલગ અલગ છે એ પ્રશ્નો તમને અહીં આપેલા છે. એમાં તમને અહીં આપેલું છે કે દાવાનળ એટલે કે જંગલની આગ કેવી રીતે થાય છે એ. તો એ જોઈ લઈએ તો કે ઉનાળાની સખત ગરમી દરમિયાન કેટલીક જગ્યાએ સૂકું ઘાસ ઉગી નીકળે છે. ઘાસમાંથી તે વૃક્ષમાં ફેલાય છે. બરાબર, સૂકું ઘાસ શું થાય? તો કે સળગે અને એ આગ લાગે ઘાસમાં, તો એ આગ ઘાસમાંથી વૃક્ષમાં ફેલાય અને આખા જંગલમાં ફેલાય છે, જે તમને આકૃતિ 6.4 બતાવેલું છે એ મુજબ. તો આવી આગને રોકવી છે એ ખૂબ જ અઘરી છે, કારણ કે આખા જંગલની અંદર આગ લાગી જાય તો એને રોકવી અસંભવ છે. ક્લિયર? તો શું આ અનુભવ એમ કહે છે કે જુદા જુદા પદાર્થ છે એ જુદા જુદા તાપમાને સળગે છે. અલગ અલગ પદાર્થો છે એ અલગ અલગ તાપમાને સળગતા હોય છે. જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે છે તે તાપમાને તે પદાર્થનું જ્વલન બિંદુ કહેવામાં આવે છે. બરાબર, કોઈ પણ પદાર્થ છે, ફોર એક્ઝામ્પલ કોલસો છે, તો એ 30°C તાપમાને સળગતો હોય તો એને શું કહેવાય? એ પદાર્થનું જ્વલન બિંદુ કહેવામાં આવે છે. તમે આવી કહી શકશો કે શા માટે ઓરડાના તાપમાને દિવાસળી સળગતી નથી? શા માટે દિવાસળીને માચિસની બાજુ પર ઘસતા તે છે એ સળગી ઉઠે છે? ક્લિયર? તો અહીં નીચે એની સ્ટોરી આપેલી છે કે દિવાસળી છે કેવી રીતે સળગે છે. તો કે દિવાસળીનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. પ્રાચીન ઇજિપ્તમાં લગભગ 5000 પહેલાં પાઇન વુડના નાના ટુકડાઓને સલ્ફરમાં ડૂબાડીને દિવાસળી તરીકે વાપરવામાં આવતા, એટલે પહેલાંના જમાનામાં. પરંતુ અર્વાચીન યુગની અંદર સુરક્ષિત દિવાસળી ફક્ત 200 પહેલાં જ બનાવવામાં આવેલી છે. દિવાસળી કેવી રીતે બનાવવામાં આવે એ આપણે જોઈ લઈએ. તો કે યોગ્ય લાકડાની બનાવેલી સળીના માથા પર એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ, પોટેશિયમ ક્લોરેટ અને થોડા ગુંદર સાથે સફેદ ફોસ્ફરસ લગાડો. આ ત્રણેય વસ્તુ લાકડાના જે સળી છે એના માથા ઉપર આગળના ભાગે લગાડવાની. હવે જ્યારે કોઈ ખરબચડી સપાટી ઉપર તેને ઘસવામાં આવે ત્યારે ઘર્ષણની ઉર્જાને લીધે સફેદ ફોસ્ફરસ સળગી ઉઠે છે અને આ રીતે દિવાસળીના દહનની શરૂઆત થઈ. જોકે સફેદ ફોસ્ફરસ એ દિવાસળીનું ઉત્પાદન કરનારા કામદારો તથા વાપરનારાઓ માટે કેવો હતો? તો કે જોખમકારક હતો. એટલા માટે અત્યારે છે આજકાલ સુરક્ષિત દિવાસળીના માથા પર ફક્ત એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરેટ જ લગાડવામાં આવે છે. ત્રણ વસ્તુ હતી, એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ, પોટેશિયમ ક્લોરેટ અને સફેદ ફોસ્ફરસ. પરંતુ અત્યારે સફેદ ફોસ્ફરસ નથી લગાડવામાં આવતો, એટલા માટે એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ, પોટેશિયમ ક્લોરેટ અને ઘસવાની સપાટી પર પાવડર કરેલો કાચ તથા થોડો લાલ ફોસ્ફરસ, કે જે ખૂબ જ ઓછો જોખમી છે, બરાબર, એ લગાડવામાં આવે છે. જ્યારે દિવાસળીને સપાટી પર ઘસવામાં આવે છે ત્યારે કેટલાક લાલ ફોસ્ફરસનું સફેદ ફોસ્ફરસમાં રૂપાંતર થાય, જે તરત જ દિવાસળીના માથા પર રહેલા પોટેશિયમ ક્લોરેટ સાથે જરૂરી પ્રક્રિયા કરીને એન્ટીમની ટ્રાયસલ્ફાઇડને સળગાવવા માટે જરૂરી ગરમી ઉત્પન્ન કરે છે અને દહન છે એની શરૂઆત થાય છે. તો આવી રીતે છે એ દિવાસળી છે એ સળગે છે. ક્લિયર? તો આપણે જાણ્યું કે જ્વલનશીલ પદાર્થ ત્યાં સુધી દહનની શરૂઆત કરતો નથી જ્યાં સુધી તેનું તાપમાન તેના જ્વલન બિંદુથી નીચે હોય છે. ક્લિયર?
તમે ક્યારેક જોયું છે કે પ્રજ્વલિત સ્ટવ પર કઢાઈને જો લાંબા સમય સુધી રાખવામાં આવે તો તેમાં રહેલું તેલ છે એ સળગી ઉઠે છે. કેરોસીન અને લાકડું ઓરડાના તાપમાને જાતે આગ પકડતું નથી, પરંતુ જો કેરોસીનને થોડુંક ગરમ કરવામાં આવે તો તે આગ પકડે છે. પણ જો લાકડાને થોડુંક ગરમ કરવામાં આવે તો તે હજુ આગ નહીં જ પકડે. શું આનો મતલબ એમ થયો કે કેરોસીનનું જ્વલન બિંદુ લાકડા કરતાં નીચું છે? એનો મતલબ એમ થયો કે કેરોસીનનો સંગ્રહ કરવામાં ખાસ છે એ ધ્યાન રાખવું જોઈએ. ક્લિયર? તો નીચેની પ્રવૃત્તિ દર્શાવે છે કે દહન માટે પદાર્થને તેના જ્વલન બિંદુ સુધી પહોંચવું છે એ જરૂરી બને છે. તો હવે એ પ્રવૃત્તિ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરોની અંદર જોશું. ક્લિયર? થેન્ક યુ.